हाय दोस्तों, स्वागत है तमारू मारी यूट्यूब चेनल धारास किचन में। आज हूँ तमारा माटे लईने आवी छुं एकदम सरस मजानी रेसिपी दूधीनो हांडवो। आ दूधीनो हांडवो खावामां सॉफ्ट होय छे ने टेस्टी पण लागे छे। तमे आ रेसिपी घरे जरूरथी ट्राय करो। हूँ तमने परफेक्ट माप साथे दूधीनो हांडवो बनाववानी रेसिपी शीखवाड़ीश। तो चलो शरू करीए दूधीनो हांडवो बनाववानी रेसिपी। तो सौथी पहेला आपणे जोईशे एक वाटकी चणानी दाळ, एक वाटकी तुवेर दाळ, एक वाटकी चोखा, एक चमची मेथी। આપણે એક બાઉલ લેશું, તેની અંદર આપણે એક વાટકી ચોખા ઉમેરી દઈએ, એક વાટકી તુવેર દાળ ઉમેરી દઈએ। તુવેર દાળ તમારે અહીં કોરી લેવાની છે। એક વાટકી ચણાની દાળ ઉમેરી દઈએ અને તેની સાથે આપણે એક ચમચી મેથી ઉમેરી દઈએ। મેથીથી આપણો હાંડવો ઉથલી જાય છે અને નીચે ચોટતો પણ નથી। હવે આ બધી વસ્તુને મિક્સ કરીને આપણે તેને 4 થી 5 વખત સારા પાણીથી ધોઈ લઈએ। તો આ બધી વસ્તુને મેં 4 થી 5 વખત સારા પાણીથી ધોઈ લીધી છે। હવે તેમાં આપણે 2 ગ્લાસ જેટલું પાણી ઉમેરી દઈએ અને તેને આપણે 3 થી 4 કલાક સુધી આપણે ઢાંકીને પલાળી દેશું। તો ચાલો દોસ્તો ચેક કરી લઈએ 3 થી 4 કલાક થઈ ગઈ છે। દાળ અને ચોખા સારી રીતના પલળી ગયા છે કે નહીં તે આપણે જોઈ લઈએ। તો દાળ અને ચોખા આપણા સરસ પલળી ગયા છે। હવે તેને આપણે પીસી લેશું। આપણે એક મિક્સર જાર લીધું છે। મિક્સર જાર તમારે અહીં મોટું લેવાનું છે એટલે તે બરાબર પીસાઈ જાય। હવે જે આપણે દાળ ચોખા પલાળ્યા છે તે તેની અંદર ઉમેરી દઈએ। તેમાંથી પાણી મેં થોડુંક નિતારી લીધું છે ને થોડુંક રાખ્યું છે। હવે આની અંદર આપણે તો આ દાળ ચોખા સારી રીતના પલળી ગયા છે, તેને આપણે એક મિક્સર જારમાં લઈ લીધા છે। હવે તેની અંદર આપણે 1 કપ છાશ ઉમેરી દઈએ। છાશ તમારે અહીં ખાટી લેવાની છે તો હાંડવો સરસ બનશે। તમે છાશની જગ્યાએ દહીંનો પણ ઉપયોગ કરી શકો છો। હવે છાશ આપણે ઉમેરી દીધી છે। તેની સાથે આપણે અડધી થી પોણી ચમચી જેટલું મીઠું ઉમેરી દઈએ। તો તમારે તમારા ટેસ્ટ પ્રમાણે મીઠું ઉમેરવાનું। 1 ચમચી હળદર ઉમેરી દઈએ। આ આપણે હળદરને પીસતી વખતે જ ઉમેરી દેશું, તમે બેટરની અંદર પણ ઉમેરી શકો છો। હવે આપણે પીસી લેશું। તો આ દાળ ચોખાને આપણે સારી રીતના પીસી લીધા છે। તમારે આખી દાળ ન રહે તેવી રીતના પીસવાનું છે। હવે તેને આપણે હલાવી લઈએ અને તેને એક બાઉલમાં આપણે કાઢી લઈએ। તો આ બેટરને મેં એક બાઉલમાં કાઢી લીધું છે। તેને આપણે એક વખત સારી રીતના હલાવીને મિક્સ કરી લઈએ। પછી તેને ઢાંકીને 5 થી 6 કલાક સુધી આથો લાવવા મૂકી દેશું। તો 5 થી 6 કલાક થઈ ગઈ છે। ચાલો ચેક કરી લઈએ આથો આવી ગયો છે કે નહીં। તો આ હાંડવામાં આપણે આથો લાવવો જરૂરી છે, તો જ આપણો હાંડવો સરસ બનશે। તમે જોઈ શકો છો હાંડવાનો આથો સરસ આવી ગયો છે। હવે તેની અંદર આપણે જે સામગ્રી ઉમેરવાની છે તે ઉમેરી દઈએ। સૌથી પહેલાં મેં દૂધીને ખમણીને લીધી છે। તમારે જ્યારે હાંડવો બનાવવો હોય ત્યારે જ તમારે દૂધી ઉમેરવાની, નકર દૂધી કાળી પડી જશે। હવે દૂધી ઉમેર્યા પછી તેને આપણે હલાવીને મિક્સ કરી લઈએ। તેની અંદર આપણે 1.5 ચમચી લીલા વાટેલા મરચાંની પેસ્ટ લીધી છે। તમે તમારા સ્વાદ પ્રમાણે તીખું ઓછું કરી શકો છો। લીલા ધાણા ઝીણા સમારેલા તે પણ આપણે 2 ચમચી જેટલા ઉમેરી દઈએ। અહીં લીલા ધાણા અને લીલા મરચાંનો એકદમ સરસ ટેસ્ટ આવે છે। તમે તેની અંદર મેથી પણ ઉમેરી શકો છો। હવે સ્વાદ પ્રમાણે આપણે થોડુંક મીઠું ઉમેરી દઈએ। 1 ચમચી આપણે ખાંડ ઉમેરી દઈએ। આપણે હાંડવાનો એકદમ ખાટો મીઠો ટેસ્ટ આવે છે। તમે ખાંડ ન ઉમેરતા તો સ્કીપ કરી શકો છો। હવે આ બધી વસ્તુને આપણે ઉમેરી દીધી છે તો તેને હલાવીને એક વખત સારી રીતના મિક્સ કરી લઈએ। આપણે અડધી ચમચી જેટલું લાલ મરચું ઉમેરી દઈએ તો હાંડવાનો કલર અને ટેસ્ટ ખૂબ જ સરસ આવશે। તમે લાલ મરચું ન ઉમેરતા હો તો તમે સ્કીપ કરી શકો છો। તો આપણે લાલ મરચું ઉમેરી દીધું છે અને તેને હલાવીને આપણે મિક્સ કરી લઈએ।
હવે આપણે આ હાંડવાની ઉપર આપણે વઘાર કરીશું. તો તમે હાંડવો બનાવતી વખતે પણ વઘાર કરી શકો છો અને આ હાંડવાની બેટરના અંદર પણ તમે વઘાર ઉમેરી શકો છો. વઘાર કરવા માટે મેં એક વાસણ લીધું છે. તેની અંદર આપણે 2 થી 3 ચમચી જેટલું તેલ ઉમેરી દઈએ. તેલ ગરમ થાય એટલે તેની અંદર આપણે ગેસની ફ્લેમને મીડિયમ જ રાખીશું. 1 ચમચી રાઈ લીધી છે તે ઉમેરી દઈએ. હાંડવાની અંદર રાઈનો ટેસ્ટ એકદમ સરસ આવે છે. તેની સાથે 1 ચમચી જીરું પણ ઉમેરી દઈએ. જીરું અને રાઈ બંને સતરાય એટલે તેની અંદર આપણે તો રાઈ અને જીરું બંને સારી રીતે સતરાઈ ગયા છે એટલે તેની અંદર આપણે 1 ચમચી તલ ઉમેરી દઈએ. તલથી આપણા હાંડવાનો ટેસ્ટ તો એકદમ સરસ આવે છે પણ તે દેખાવમાં પણ સરસ લાગે છે. હાંડવા માટેનો આપણો વઘાર તૈયાર છે. તેને આપણે હાંડવાના બેટરની અંદર ઉમેરી દઈએ. તો આપણે હાંડવાના બેટરની અંદર આ વઘાર ઉમેરી દીધો છે. તેને આપણે હલાવીને મિક્સ કરી લઈએ. તમારે હાંડવાના બેટરને પતલું નથી કરવાનું. આપણે જેમ ઢોકળાનું બનાવીએ છીએ તેવી જ રીતના આપણે બેટર બનાવીશું. તેની અંદર આપણે 1 ચમચી ખાવાનો સોડા કે પછી તમે એનો પણ ઉમેરી શકો છો. તેને હલાવીને આપણે સારી રીતના મિક્સ કરી લઈએ. તો મેં એક કઢાઈ લીધી છે. તમને હું હાંડવો કઢાઈમાં કેવી રીતના બનાવો તે શીખવાડીશ. તો કઢાઈમાં પણ હાંડવો ખૂબ જ સરસ બને છે. તેની અંદર આપણે 2 થી 3 ચમચી જેટલું તેલ ઉમેરી દઈએ. તેલને આપણે ગરમ થવા દઈશું. તમે આ તેલની અંદર પણ વઘાર કરીને હાંડવો બનાવી શકો છો અને વઘારને તમે હાંડવાના બેટરની અંદર ઉમેરીને પણ તમે હાંડવો બનાવી શકો છો. તમે હાંડવો કુકરમાં જે આવે છે હાંડવાનું તેની અંદર પણ તમે બનાવી શકો છો. તો હાંડવો કઢાઈની અંદર ખૂબ જ સરસ બનશે. હવે તેની અંદર આપણે 1 ચમચા જેટલું બેટર ઉમેરી દઈએ અને તે ગેસની ફ્લેમને અહીં મીડિયમ રાખીશું. હાંડવો નીચે ચોટે નહીં. આપણે હાંડવાનું બેટર ઉમેરી દીધું છે. તેને આપણે 7 થી 8 મિનિટ સુધી એક બાજુ ચડવા દઈશું ઢાંકીને. તો ચાલો દોસ્તો ચેક કરી લઈએ. 7 થી 8 મિનિટ થઈ ગઈ છે. આપણે તેને ધીરે ધીરે ઉથલાવીને તેને આપણે ફેરવી લેશું. તો એક બાજુ આપણો હાંડવો એકદમ સરસ ચડી ગયો છે. તેને બીજી સાઈડ આપણે ફેરવી લીધો છે અને બીજી સાઈડ પણ આપણે 7 થી 8 મિનિટ સુધી તેને ચડવા દઈશું. તેની ફરતો આપણે થોડુંક તેલ ઉમેરી દઈએ જેથી કરીને હાંડવો નીચે ચોટે નહીં. તો તમને મારી રેસીપી ગમે તો મને કોમેન્ટ કરીને જણાવજો અને તેને આપણે ઢાંકીને રહેવા દઈએ. તો ચાલો દોસ્તો ચેક કરી લઈએ. 7 થી 8 મિનિટ થઈ ગઈ છે. બીજી સાઈડ આપણો હાંડવો ચડી ગયો છે કે નહીં તે આપણે જોઈ લઈએ. તો તેને જોવા માટે અહીંયા આપણે એક ચપ્પુ લીધું છે. તેને આવી રીતના વચ્ચે લગાવીને જોઈ લેશું. ચપ્પુની અંદર આપણે બેટર ચોટે નહીં તો સમજવું કે આપણો હાંડવો ચડી ગયો છે. તેને આપણે કઢાઈમાંથી બહાર કાઢી લઈએ. તો હાંડવાને બહાર કાઢીને તેને આપણે ઠરવા દઈશું અને તેના આપણે પીસ કરી લઈશું. તો દોસ્તો દૂધીનો હાંડવો બનીને તૈયાર છે. તે એકદમ સોફ્ટ. તો તેને મેં 4 પીસમાં કાપી લીધેલો છે અને તેને સોસ સાથે સર્વ કર્યો છે. તો તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઈક અને શેર કરવાનું ન ભૂલતા. તમે મારી યુટ્યુબ ચેનલ ઉપર નવા હો તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલું બેલ આઇકન બટન દબાવો જેથી કરીને મારા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. હવે આપણે મળીએ અવનવી રેસીપી સાથે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય દોસ્તો.